સમગ્ર રાજ્યમાં ભારે વરસાદની આગાહી વચ્ચે તાપી જિલ્લામાં પણ ગત રોજથી તમામ તાલુકાઓમાં ધમાકેદાર વરસાદ પડ્યો. જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, વાલ્મીકી, અંબિકા સહિતની નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. ડાંગરની રોપણી માટે વરસાદની ઘણા સમયથી રાહ જોવાતા ખેડૂતોમાં આનંદની લાગણી સવાઈ ગઈ છે. છેલ્લા બે દિવસથી ખેતી અનુરૂપ વરસાદ થવાથી જિલ્લાના મોટાભાગના ખેડૂતો રોપણીમાં જોતરાઈ ગયા છે અને હજુ પણ આવો જ વરસાદ યથાવત રહે તેવી આશા સેવી રહ્યા છે. ચાલુ વરસાદી સિઝનમાં તાપી જિલ્લામાં પૂરતા વરસાદને અભાવે ખેડૂતો કુદરત સામે લાચાર હતા. જો કે છેલ્લા બે દિવસથી તાપી જિલ્લામાં સારો એવો વરસાદ પડતા તેમજ ડાંગમાં ભારે વરસાદ ખાબકતા જિલ્લાની મુખ્ય નદીઓ જેવી કે અંબિકા, પૂર્ણા, વાલ્મીકી, ઓલણ, ઝાંખરી સહિતની નદીઓમાં નવા નીર આવતા આ નદીઓ બંને કાંઠે વહેવા લાગી છે. આ ઉપરાંત ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ વરસાદને પગલે ડેમમાં પાણીની આવક શરૂ થતાં ખેડૂતોમાં ખુશી વ્યાપી જવા પામી છે. ઉકાઈ ડેમમાં નવા નીર આવતા સપાટીમાં 2 ફૂટનો વધારો થયો હતો અને સપાટી 280 થઈ હતી, જ્યારે પાણીની આવક 22,180 ક્યુએસેક અને જાવક 700 જેટલી રહી છે. હેમંત રાણા, ZSTV, તાપી. તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં જોવા જઈએ તો ઉપરવાસમાં ભારે વરસાદ તેમજ ઉત્તર ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદને પગલે તાપી જિલ્લામાંથી પસાર થતી મુખ્ય નદીઓ જેવી કે અંબિકા, વોલણ, વાલ્મીકી જેવી નદીઓ પ્રથમવાર બે કાંઠે વહી રહી છે, જેને લઈને જિલ્લાના ખેડૂતોમાં હાલ તો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નદીઓમાં જે પાણી વહી રહ્યું છે, જેને લઈને જે નદી કાંઠે જે પાણી ખેડૂતો વાપરી રહ્યા છે એ લોકો માટે હાલ તો ખુશીના સમાચાર છે. તેમજ જિલ્લાભરમાં જે 16 ઇંચ જેટલો 24 કલાકમાં વરસાદ નોંધાયો છે, જેને લઈને તાપી જિલ્લાના અન્ય જળાશયો જેવા કે તળાવો, ચેકડેમમાં પણ પાણીની ખાસી એવી આવક થઈ હોવાથી ખેડૂતો માટે લાભદાયી પૂરા થયેલ છે.